नमस्कार विद्यार्थी मित्रों, शुभम स्कूल द्वारा अपाता आधुनिक शिक्षण में फरीथी एक वक्त आपनु हार्दिक स्वागत छे। धोरण 11 कॉमर्स अने अर्थशास्त्र विषय नी अंदर पहलू अने बीजू पहलू चेप्टर अर्थशास्त्र विषय प्रवेश अने बीजू चेप्टर मूलभूत ख्यालों अने संकल्पनाओ बे चेप्टरोनो आपणे अभ्यास पूर्ण कर्यो। हवे सीधू आपणे अत्यारे शुरू करीए छीए चेप्टर 6 बजार एटले के मार्केट। बराबर, तो आ चेप्टरनी अगाउना चेप्टरोनी जेम सौ प्रथम तमने रूपरेखा आपी दऊं कि आमां आपणे क्या क्या प्रश्नों भणवाना छे। सौ प्रथम पहेलो ज प्रश्न अत्यारे बोर्ड उपर लखेलो छे, बजारनो अर्थ आपी बजारना लक्षणों के घटकों समझाओ। त्यार पछी बीजा प्रश्न थी ज आपणे बजारना प्रकारों विषेनी समझूती जोवानी छे। एनी अंदर बजारना स्थान आधारित बजारना प्रकारों आपणे भणवाना छे, प्रादेशिक बजार, स्थानिक बजार, राष्ट्रीय अने आंतरराष्ट्रीय। त्यार पछी आगळना प्रश्नोनी अंदर पूर्ण हरीफाईवाळा हरीफाईना आधारे बजारना प्रकारोनी अंदर पूर्ण हरीफाईवाळुं बजार जोवानुं छे, पछी अपूर्ण हरीफाईवाळुं बजार जोवानुं छे, पछी इजारो एटले शुं अने इजारानो लक्षणो छे एनो आपणे अभ्यास करवानो छे, अने लास्टमां एटले के छेले अल्पहस्तक इजारो शुं छे। बराबर, अने एना लक्षणो शुं छे ए आपणे जोवानुं छे। तो आम आखा चेप्टरनी अंदर मुख्य त्रण कंसेप्ट जोवाना छे। पहेलो कंसेप्ट बजारना लक्षणो अथवा एना घटको, बीजो प्रश्न ईसे स्थान आधारित बजारना प्रकारो, अने त्यार पछीना बधा प्रश्नों छे ए हरीफाईना आधारे बजारना प्रकारो छे जेनो आपणे अभ्यास करवानो छे। हरीफाई आधारित बजारना प्रकारोनी अंदर आपणे पूर्ण हरीफाई, पछी अपूर्ण हरीफाई एटले के इजारायुक्त हरीफाईवाळुं बजार, पछी इजारावाळुं बजार, अने छेल्ले अल्पहस्तक इजारावाळुं बजार छे जेनो आपणे अभ्यास करवानो छे। हवे आटला प्रश्नों आपणे जोईए एमां सौ प्रथम आजे आ लेक्चरनी अंदर आपणे पहेलो प्रश्न जोवानो छे, बजारनो अर्थ आपी अथवा तो बजार एटले शुं, बजारना लक्षणो के बजारना घटको समझाओ। तो आवो सौ प्रथम जोईए आपणे बजारनो अर्थ, बजार एटले शुं। तो के वस्तु के सेवाना खरीद वेचाणना हेतु छे। विद्यार्थी मित्रों, आगला चेप्टरमां ज बीजो प्रश्न आपणे भण्या छे वस्तुना प्रकारो। पहला तो वस्तु एटले शुं, तो के जे भौतिक बाबतोथी मानवीनी जरूरियात संतोषाय छे ए भौतिक बाबतोने आपणे वस्तु कही छे। जे दृश्य छे, जे जोई शकाय छे, जेनुं मापन थई शके छे, अने अभौतिक वस्तुओ पर अभौतिक बाबतो के जेनाथी मानवीनी जरूरियात संतोषाय छे ए अभौतिक बाबतो एटले सेवाओ। बराबर, जे जोई शकाती नथी, जेनुं मापन थई शकतुं नथी, दाखला तरीके शिक्षण छे, संगीत छे, तो ए अभौतिक छे, जोई शकाती नथी। तो ए वस्तु के सेवाना खरीद वेचाणना हेतुथी, बराबर, वस्तु के सेवाना खरीद वेचाणना हेतुथी खरीदनार अने वेचनार एकबीजाना प्रत्यक्ष, प्रत्यक्ष एटले सीधा, अने परोक्ष संपर्कमां आवे एवी व्यवस्था एटले बजार। बराबर, के वस्तु के सेवाना खरीद वेचाणना हेतुथी खरीदनार अने वेचनार प्रत्यक्ष, प्रत्यक्ष एटले सीधा रूबरू, बराबर, अने परोक्ष, बराबर, एकबीजाना प्रत्यक्ष के परोक्ष रीते संपर्कमां आवे, परोक्ष रीते आवे, प्रत्यक्ष रीते आवे तो रूबरू मळे छे, અને પરોક્ષ રીતે આવે તો ટેલિફોનના માધ્યમથી કે ઓનલાઈન આધુનિક જે વેચાણ માટેની વ્યવસ્થાઓ છે એના માધ્યમથી સંપર્કમાં આવશે। તો એ પરોક્ષ રીતે બે રીતે સંપર્કમાં આવે છે, ટેલિફોનના માધ્યમથી અને ઓનલાઈન શોપિંગ। બરાબર, તો એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકબીજાના સંપર્કમાં આવે એવી વ્યવસ્થા જે છે એ વ્યવસ્થાને કહેવાય બજાર એટલે કે માર્કેટ। બરાબર, આ થયો બજારનો અર્થ, કે વસ્તુ કે સેવાના ખરીદ વેચાણના હેતુથી ખરીદનાર અને વેચનાર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકબીજાના સંપર્કમાં આવે એવી વ્યવસ્થા એટલે બજાર। બરાબર, આ થયો બજારનો અર્થ। હવે બજારના લક્ષણો આપણે જોઈએ તો બજારના મુખ્ય લક્ષણો પાંચ છે। પહેલું લક્ષણ છે
खरीदनारा अने वेचनारा, बीजू वस्तुओं के सेवाओ, त्रीजू संपर्क, चौथू किंमत अने पांचमू बजार स्थिति अंगेनी जानकारी। हवे खरीदनारा अने वेचनारा बरो के बजारनी अंदर वस्तुओं के सेवाओ छे के जेना खरीदनारा अने वेचनारा होवा जरूरी छे। जो बे व्यक्ति ज न होय तो बजार क्यांय ऊभू थई शकवानुं नथी। बरो के कोई पण वस्तु के सेवाओ छे के जेना खरीदनार ने वेचनार ज न होय तो बजार ऊभू नहीं थाय। एटले बजारनी पहेली प्राथमिक लाक्षणिकता शुं छे, पहेलुं लक्षण शुं छे, तो के बजारनी अंदर वस्तु के सेवाना खरीदनार होवा जरूरी छे अने वेचनार पण होवा जरूरी छे। अने ई खरीदनार अने वेचनार छे के जे पोतानी जरूरियात मुजब वस्तुओं के सेवाओनुं शुं करे छे तो के खरीद वेचाण करे छे। बरो पोताना अंगत हेतुसर के जे व्यक्ति ने वस्तु के सेवानी जरूरियात छे तो ए खरीदी करशे अने जे व्यक्ति ने वस्तु के सेवा एमनी पासे छे अने एमांथी ने आवक मेळवी छे, नफो मेळवो छे, तो ए व्यक्ति एनुं वेचाण करशे। तो ए खरीदनार अने वेचनार पोताना अंगत हेतुसर वस्तु के सेवाओनुं खरीद वेचाण करे छे, एटले के एनी आपले करे छे। जे खरीद वेचाणनी प्रक्रिया छे अने ए खरीद वेचाणनी प्रक्रियानी अंदर वस्तु के सेवानो खरीदनार छे, ए खरीदनार व्यक्तिनो अने वेचनार व्यक्ति छे, ए बन्नेना चोक्कस हेतु छे। बरो तो एमां वस्तु के सेवा खरीदनार हशे, बरो एनो मुख्य हेतु शुं हशे, तो के जे वस्तुनी खरीदी करे छे ए वस्तुमांथी एने महत्तम संतोष प्राप्त थाय, के जेटली किंमतनी एने वस्तुनी खरीदी करी छे એટલી કિંમતની એ વસ્તુમાંથી એને ચોક્કસ સંતોષ પ્રાપ્ત થાય, ચોક્કસ એનું વળતર પ્રાપ્ત થાય, આ ખરીદનારનો હેતુ છે। અને એની સામે વસ્તુ કે સેવાનું વેચાણ કરનાર વ્યક્તિ છે એમનો મુખ્ય હેતુ શું હશે, તો કે એણે જેટલી કિંમતે જેટલા પ્રમાણમાં વસ્તુ કે સેવાનું વેચાણ કર્યું છે એ વેચાણમાંથી એને પૂરતા પ્રમાણમાં નફો પ્રાપ્ત થાય। બરો તો આ બજારની પહેલી લાક્ષણિકતા થઈ કે બજારમાં ખરીદનારા અને વેચનારા હોવા જરૂરી છે, જે પોતાના અંગત હેતુસર વસ્તુ અને સેવાઓનું ખરીદ વેચાણ કરે છે, જે પ્રક્રિયાને ખરીદ વેચાણની પ્રક્રિયા કહેવાય। એ ખરીદ વેચાણની પ્રક્રિયામાં વસ્તુ કે સેવાનો ખરીદનાર છે એનો મુખ્ય હેતુ હશે કે એને મહત્તમ સંતોષ પ્રાપ્ત થાય, જે કિંમતે જેટલા પ્રમાણમાં એણે વસ્તુની ખરીદી કરી છે એમાંથી એને મહત્તમ સંતોષ મળે। અને વેચનાર વ્યક્તિ છે એનો મુખ્ય હેતુ છે કે એણે જે કિંમતે અને જેટલા પ્રમાણમાં વસ્તુનું વેચાણ કર્યું છે એમાંથી એને મહત્તમ નફો પ્રાપ્ત થાય। બરો આ થયું પહેલું લક્ષણ। હવે બીજું લક્ષણ આપણે જોઈએ, વસ્તુઓ કે સેવાઓ। હવે વસ્તુઓ કે સેવાઓની અંદર આપણને શું કીધું છે, તો કે બજારની અંદર એક ખરીદનાર અને વેચનાર બે વ્યક્તિ હોવા જરૂરી છે, એ બાબત આપણે સ્પષ્ટ કરી। બીજી બાબત શું જરૂરી છે, તો કે બજારમાં માંગ ધરાવતી અને વેચાણ પામતી વસ્તુઓ અને સેવાઓ હોવી જરૂરી છે। બરાબર, કારણ કે બજાર ક્યારે ઊભું થશે, તો કે બજારમાં ખરીદનાર અને વેચનાર હોય પણ વસ્તુ સેવા જ ન હોય, બરો તો એ ખરીદ વેચાણની પ્રક્રિયા કરી શકવાના નથી। એટલે જે વસ્તુ બજારમાં માંગ ધરાવે છે, બરો માંગ એટલે ચોક્કસ કિંમતે ચોક્કસ સમયે વ્યક્તિ વસ્તુ કે સેવા ખરીદવાની ઈચ્છા અને નાણાકીય શક્તિ ધરાવતા હોય તો એ બાબતને આપણે વસ્તુની માંગ કહીએ છીએ। તો જે વસ્તુ બજારની અંદર લોકો ખરીદે છે ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે, બરાબર, તો એ માંગ ધરાવતી વસ્તુ છે, અને વેચાણ પામતી કે જે વસ્તુનું સરળતાથી બજારમાં વેચાણ થઈ શકે છે, તો એ માંગ ધરાવતી અને વેચાણ પામતી વસ્તુઓ અને સેવાઓ બજારમાં હોવી આવશ્યક છે। જો એ વસ્તુ અને સેવાઓ જ ન હોય તો વસ્તુ કે સેવાનું ખરીદ વેચાણ થઈ શકવાનું નથી, એટલે બજાર જ ઊભું ન થઈ શકે। એટલે એની અંદર જે વસ્તુ કે સેવાના ખરીદનાર અને વેચનાર છે એ એમાં શું કરશે, તો કે વસ્તુ કે સેવાનું વેચનાર વ્યક્તિ છે એ વેચનાર વસ્તુ કે સેવાના પ્રકાર છે એમાં પરિવર્તન લઈ આવશે, બરાબર, નવા પ્રકારની અથવા તો નવા સ્વરૂપની વસ્તુઓ છે એ બજારની અંદર રજૂ કરશે। શા માટે, તો કે ગ્રાહકોને આકર્ષવા માટે,
બરાબર એટલે નવા પ્રકારની કે નવા સ્વરૂપની વસ્તુ બજારની અંદર આવે તો ગ્રાહકો એ વસ્તુ તરફ આકર્ષાય, એની પસંદગી કરે અને એનું વધારે વેચાણ કરવું શક્ય બને. અને આવી જ સ્થિતિમાં વસ્તુ કે સેવાનો ખરીદનાર છે એ ખરીદનાર શું કરશે? તો કે ખરીદનાર છે એ એને ચોક્કસ કિંમતે જે વસ્તુની ખરીદી કરી છે એ કિંમતેથી વસ્તુ કે સેવાના ઉપયોગથી મહત્તમ સંતોષ પ્રાપ્ત થાય, વધુને વધુ સંતોષ મળે એને ધ્યાનમાં લેશે કે કઈ કિંમતે કેટલા પ્રમાણમાં અને કઈ વસ્તુની ખરીદી કરવાથી એને મહત્તમ સંતોષ પ્રાપ્ત થશે એ બાબતને ખરીદનાર ધ્યાનમાં રાખશે. બરાબર. તો બીજી લાક્ષણિકતા થઈ વસ્તુ અને સેવા, કે બજારમાં માંગ ધરાવતી હોય અને વેચાણ પામતી હોય એવી વસ્તુઓ અને સેવાઓનો પૂરતો જથ્થો બજારમાં હોવો જરૂરી છે. બરાબર. એમાં ખરીદનાર અને વેચનાર શું કરશે? તો કે વેચનાર છે એ વસ્તુની માંગ વધારવા માટે વસ્તુના પ્રકાર, વસ્તુના સ્વરૂપ, એની ગુણવત્તા, એની કિંમતો એમાં ફેરફાર કરશે. અને એની અંદર ખરીદનાર છે એ શું કરશે? તો કે યોગ્ય કિંમતે યોગ્ય ગુણવત્તાયુક્ત વસ્તુ એને મળે એ બાબતને ધ્યાનમાં લેશે, જેથી એને વસ્તુના વપરાશથી મહત્તમ સંતોષ પ્રાપ્ત થઈ શકે. બરાબર. ત્યાર પછી ત્રીજું લક્ષણ છે સંપર્ક. બરાબર. અહીંયા અર્થમાં આપણે જોયું કે વસ્તુ અને સેવા આવી ગઈ, ત્યાર પછી ખરીદનારા અને વેચનારા આવી ગયા, હવે એ એકબીજાના સંપર્કમાં આવે છે. પણ કેવી રીતે? તો કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકબીજાના સંપર્કમાં આવે છે. બરાબર. હવે મોટે ભાગે બે રીતે સંપર્કમાં આવે છે. એક પ્રત્યક્ષ આવે તો રૂબરૂ મળશે, જેમ કે આપણે કરિયાણાની દુકાને જઈ છીએ, કરિયાણાની દુકાને જઈ ચોક્કસ નાના એકમો આપીએ ને જે તે વસ્તુની આપણે ખરીદી કરીએ છીએ, તો વેચનારે સામે છે, ખરીદનારે સામે છે. એવી જ રીતે મોલમાં જઈ છીએ આપણે, ત્યાંથી કોઈ ચોક્કસ વસ્તુની આપણે ખરીદી કરીએ છીએ ને ચોક્કસ નાણાના એકમો આપણે આપીએ છીએ, તો એ રૂબરૂ સંપર્કમાં આવે છે, ખરીદનારે સામે છે અને વેચનારે સામે છે. પણ જો પ્રત્યક્ષ રીતે સંપર્કમાં ન આવે તો પરોક્ષ રીતે બે માધ્યમો છે, એક ટેલિશોપિંગ અને બીજું છે ઓનલાઈન શોપિંગ. ટેલિશોપિંગમાં શું છે? તો કે ટેલિશોપિંગની અંદર વસ્તુ કે સેવા છે એની ગુણવત્તા, એની કિંમત, એનો જથ્થો એટલે કે કેટલા પ્રમાણમાં એને વસ્તુની ખરીદી કરવાની છે, આવી બધી જ બાબતો વ્યક્તિ જાતે ખરાઈ કરીને પ્રમાણિત કરીને ટેલિફોનના માધ્યમથી વસ્તુની ખરીદીનો ઓર્ડર આપે છે, જેને ટેલિશોપિંગ તરીકે ઓળખવામાં આવે. કે ભાઈ આટલા પ્રમાણમાં વસ્તુની ખરીદી કરવાની છે, આ ગુણવત્તાની વસ્તુની ખરીદી કરવાની છે, વસ્તુની કિંમત આટલી છે. બરાબર. આવી બધી જ બાબતો છે જે બાબતો જાતે ટેલિફોનની અંદર ખરાઈ કરી પ્રમાણિત કરી અને ટેલિફોનના માધ્યમથી વસ્તુની ખરીદી માટેનો ઓર્ડર આપે છે, જેને ટેલિશોપિંગ તરીકે ઓળખવામાં આવે છે. પછી એમાં એમાં બીજો પ્રકાર છે ઓનલાઈન શોપિંગ, જે ખાસ વર્તમાન સમયની અંદર આપણે જોઈએ છીએ કે ઇન્ટરનેટના માધ્યમથી જુદી જુદી વેબસાઇટો દ્વારા ઘણી બધી વસ્તુઓ કે સેવાઓ છે કે જેનું વેચાણ કરવામાં આવે છે. દાખલા તરીકે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, ઓએલએક્સ છે, આવી ઘણી બધી એપ્લિકેશનો છે. બરાબર. ઘણી બધી સંસ્થાઓ છે કે જેમના દ્વારા વસ્તુ કે સેવાઓનું ઓનલાઈન ખરીદ વેચાણ કરવામાં આવે છે. તો એની અંદર પણ વ્યક્તિ જાતે જ જે તે વેબસાઇટ પર જઈ, જે તે એપ્લિકેશન તપાસી અને વસ્તુ કે સેવાની ગુણવત્તા, એનું વજન, એની કિંમત, આવી બધી જ બાબતો એ ઇન્ટરનેટ પર ચકાસી અને એના પર જ વસ્તુ કે સેવાની ખરીદીનો ઓર્ડર આપે છે, જેને આપણે ઓનલાઈન શોપિંગ તરીકે ઓળખીએ છીએ. કે ભાઈ ફ્લિપકાર્ટ હોય, એમેઝોન હોય, ઓએલએક્સ હોય, આવી કોઈ પણ વેબસાઇટો છે, કોઈ પણ એપ્લિકેશનો છે કે જેની અંદર વસ્તુ કે સેવાની વ્યક્તિ જાતે જ એની કિંમતે જોઈ લે છે, એનું વજન જોઈ લે છે, એની ગુણવત્તા જોઈ લે છે, એની ઉપયોગિતાની રીતો જાણી લે છે અને ત્યાર પછી ઓનલાઈન જ ઇન્ટરનેટના માધ્યમથી જ ખરીદીનો ઓર્ડર આપે છે, જેને આપણે ઓનલાઈન શોપિંગ તરીકે ઓળખીએ છીએ.
बरो तो आम प्रत्यक्ष अने परोक्ष एम बे रीते खरीदनार अने वेचनार छे ई बजार मा एक बीजाना संपर्क मा आवे छे बरोबर। त्यार पछी चौथो मुद्दो आपो छे वस्तु के सेवानी किंमत। हवे किंमतनी अंदर मुख्यत्वे जेम आपणे आगळना लक्षणो जोया कि भाई खरीदनार ने वेचनार होवा जरूरी छे, वस्तु अने सेवाओनो पूरतो जथ्थो होवो जरूरी छे, पछी केवी रीते एकबीजाना संपर्कमां आवे छे, तो एम वस्तु के सेवाओ छे बजारनी अंदर एनी चोक्कस किंमत नक्की थयेली होय छे। बरो कोईपण प्रकारनी वस्तु छे के कोईपण प्रकारनी सेवा छे, बरो ई ऑनलाइन खरीदी थाती होय, प्रत्यक्ष रीते खरीदी थाती होय, टेलिफोनना माध्यमथी खरीदी थती होय, पण ई तमाम प्रकारनी वस्तु के सेवाओ छे एनी चोक्कस किंमत नक्की थयेली होवी जरूरी छे। अने ए वस्तु के सेवानी किंमत कया परिबळोने आधारे नक्की थई छे, तो के बजारमां वस्तु के सेवानी मांग केटली छे, केटला प्रमाणमां लोको द्वारा वस्तुनी मांग करवामां आवे छे। मोटे भागे आपणे जोई छे के जो वस्तु के सेवानी मांगमां सतत वधारो थतो जाय तो एनी किंमत पण उतरोतर वधे छे, अने जो मांग घटती जशे तो वस्तु के सेवानी किंमतो छे एमां पण घटाड़ो थतो जाय। पण एने बीजू पण एक परिबळ असर करे छे, ए परिबळ छे पुरवठो। बरोबर, पुरवठो एटले शुं? तो के जे कुल उत्पादन जे ते एकमो द्वारा थयुं छे, बरोबर, एमांथी चोक्कस समये चोक्कस किंमते जेटला एकमो बजारमां वेचाण पात्र छे, एटले के जेनुं वेचाण थई शके एम छे, एवी वस्तुना जथ्थाने आपणे कहीशुं वस्तुनो पुरवठो। धारो के कोई एकम छे के जेने 400 एकमोनुं उत्पादन कर्युं छे, तो ए 400 धारो के एणे 200 एकमो बजारनी अंदर वेचाण माटे मूक्या छे, तो ए 200 एकमो छे ई 200 एकमोने आपणे कही शकीए वस्तुनो पुरवठो। कारण के दरेक नियोजको छे ई जे ते वस्तुनुं जेटला प्रमाणमां उत्पादन करे छे बधुं उत्पादन सीधुं बजारमां वेचाण माटे मूकता नथी, कारण के एने नफो प्राप्त करवो छे, एटले किंમતોના ફેરફારોને ધ્યાનમાં લેશે, માંગના ફેરફારોને ધ્યાનમાં લેશે। એટલે જો 400 એકમોનું કુલ ઉત્પાદન થયું હોય અને 200 એકમો બજારમાં વેચવા માટે એણે મૂક્યા છે, તો એ 200 એકમોને કહેવાય વસ્તુનો પુરવઠો। એટલે બજારની અંદર વસ્તુ કે સેવાની કિંમત છે એ કિંમતને આ બે પરિબળો અસર કરે છે, એક માંગ અને બીજું પુરવઠો। જો માંગ સતત વધતી હોય અને પુરવઠો અપૂરતો હોય, ઓછો હોય, તો કિંમતોમાં વધારો થશે, અને જો માંગ ઓછી હોય અને પુરવઠો વધારે હોય તો કિંમતોમાં ઘટાડો થશે। બરોબર, કારણ કે કિંમત અને આ બે બાબતો છે કે જેમની વચ્ચે વ્યસ્ત વિરોધી સંબંધ છે। હવે આ માંગ છે એ કોના દ્વારા રજૂ થશે? તો કે વસ્તુ કે સેવાના ખરીદનારા છે એ ખરીદનારાઓ દ્વારા કેટલા પ્રમાણમાં વસ્તુની પસંદગી કરવામાં આવે છે, વસ્તુનો વપરાશ કરવામાં આવે છે, એના આધારે બજારમાં વસ્તુની માંગ નક્કી થઈ છે। અને પુરવઠો છે એ પુરવઠો વસ્તુ કે સેવાના વેચનારા છે કે એના દ્વારા, બરાબર, જે વેચાણ કરનાર વ્યક્તિ છે એના દ્વારા બજારમાં કેટલી વસ્તુઓ વેચાણ માટે તૈયાર કરવામાં આવે છે, લઈ આવવામાં આવે છે, એના દ્વારા વસ્તુનો પુરવઠો નક્કી થાય છે। તો એ માંગ અને પુરવઠો કેટલા પ્રમાણમાં છે એના આધારે નક્કી થાય વસ્તુ કે સેવાની કિંમત। ક્લિયર? ત્યાર પછી પાંચમો અને છેલ્લો મુદ્દો આપ્યો છે બજાર સ્થિતિ અંગેની જાણકારી। હવે ખાસ આ બાબત દરેક દેશના નાગરિકોની આ બાબતની જાણકારી હોવી જરૂરી છે, કારણ કે દરેક વ્યક્તિ ગ્રાહક હોય છે, એટલે કે વત્તા ઓછા પ્રમાણમાં વ્યક્તિ દ્વારા જે તે વસ્તુ કે સેવાની ખરીદી અથવા તો એનું વેચાણ કરવામાં આવે છે। પણ બજારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ખરીદ વેચાણ કરવામાં આવે તો વ્યક્તિ પોતાના લાભને મેળવી શકે છે, બરાબર, પોતાના નફાને, પોતાના લાભને પ્રાપ્ત કરી શકે છે। તો બજારની અંદર જે આર્થિક પરિસ્થિતિઓ છે એ આર્થિક પરિસ્થિતિઓ બદલાતી રહે છે। ધારો કે બજારની અંદર ફુગાવાની સ્થિતિ છે। હવે ફુગાવાની સ્થિતિ ક્યારે હશે? તો કે વસ્તુ સેવાની માંગ વધારે છે અને પુરવઠો ઓછો છે, તો એવા સંજોગોમાં શું થશે?
तो के वस्तु के सेवानी किंमत है ये किंमत में शू था से? तो के वधारो था से। तो एवा संजोगों की अंदर शू करू बरो धारो के एवी ज रीते वस्तु के सेवानी खरीदीनी अंदर जो बजार में मंदीनी स्थिति है मंदीनी स्थिति है तो आगला चेप्टर की अंदर तुम भण्या छो कि वस्तु सेवानी मांग ओछी हशे ने पुरवठो वधारे हशे तो एवा संजोगों में शू था से? तो के वस्तु के सेवा है एनी किंमतों में घटाड़ो था से। तो क्यारे क्या संजोगों में फुगावानी स्थिति हो तो शू निर्णय लेवा मंदीनी स्थिति हो तो शू निर्णय लेवा एवी ज रीते धारो के भाई कोई कुदरती आपत्ति नु निर्माण थयुं छे के भाई अतिवृष्टि थई छे दुष्काळनी परिस्थिति छे बराबर तो क्यारे केटला प्रमाणमां खरीद वेचाण करूँ कोई मानव सर्जित आपत्तिओ आवी छे बराबर के भाई कोई चोक्कस विस्तारोनी अंदर मानव सर्जित आपत्तिनु सर्जन थयुं छे अने जे ते वस्तु अथवा तो जे ते धंधा व्यवसायनी अंदर नुकसान थयुं छे तो आवी ज्यारे बजारमां फुगावानी स्थिति होय मंदीनी परिस्थिति होय कोई कुदरती आपत्तिनु सर्जन थाय छे कोई मानव सर्जित आपत्तिओ आवे छे बराबर तो आवा संजोगोनी अंदर केटला प्रमाणमां वस्तुनी खरीदी करवी केटला प्रमाणमां वस्तुनु वेचाण करवुं केवी रीते वस्तु के सेवा छे एनो जथ्थो छे एनो संग्रह करवो केटला प्रमाणमां संग्रह करवो आ बधा निर्णयो छे ई निर्णयो बजारनी परिस्थितिने ध्यानमां राखी अने जो व्यक्ति निर्णयो लेशे तो एमां व्यक्तिने मोटे भागे लाभ थवानी शक्यताओ वधारे रहेशे बरो एटले आवी बधी बजारनी स्थितिओ छे एनी जाणकारी खरीदनारने होवी जरूरी छे अने वेचनारने होवी पण जरूरी छे बराबर तो आ थयो पहेलो प्रश्न बजार एटले शू बजारना लक्षणो फरीथी जुओ एकवार सौ प्रथम आपणे एनो अर्थ जोयो बजार एटले शू तो के वस्तु के सेवाना खरीद वेचाणना हेतुथी खरीदनार अने वेचनार प्रत्यक्ष के परोक्ष रीते एकबीजाना संपर्कमां आवे एवी व्यवस्थाने कहेवाय बजार बजारना लक्षणो केटला तो के पांच पहेलुं लक्षण खरीदनारा ने वेचनारा एमां शुं जोयुं तो बजारमां वस्तु के सेवाना खरीदनार ने वेचनार होवा जरूरी छे जे पोताना अंगत हेतुसर वस्तु के सेवानो विनिमय करे छे जेने खरीद वेचाणनी प्रक्रिया कहेवाय एमां खरीदनारनो हेतु शुं हशे तो के महत्तम संतोष मेळववानो वेचनारनो हेतु शुं हशे तो के महत्तम नफो मेळववानो बीजो मुद्दो शुं जोयो तो के वस्तुओ के सेवाओ के बजारनी अंदर मांग धरावती ने वेचाण पामती वस्तु अने सेवाओनो पूरतो जथ्थो होवो जरूरी छे बरो एमां वेचनार शुं करे छे तो के वस्तुना प्रकार एना स्वरूप ए बधायमां फेरफार करे छे परिवर्तन लई आवे छे अने खरीदनार छे ई चोक्कस किंमते वस्तु योग्य वजननी गुणवत्तानी खरीदी अने महत्तम संतोष मेळववानो प्रयत्न करे छे पछी त्रीजी बाबत आपणे जोई संपर्क એમાં બે પ્રકાર છે એક પ્રત્યક્ષ જો પ્રત્યક્ષ મળે તો રૂબરૂ મળશે અને પરોક્ષ મળે તો ટેલિશોપિંગ અથવા ઓનલાઈન ટેલિશોપિંગ એટલે શું તો કે વ્યક્તિ જાતે વસ્તુ કે સેવાની ટેલિફોન પર ખરાઈ કરીને ખરીદીનો ઓર્ડર આપે જેને કહેવાય ટેલિશોપિંગ ખરાઈ શેની કરશે તો કે વસ્તુની ગુણવત્તા કિંમત વજન ઉપયોગ આ બધી બાબતોની અને બીજું ઓનલાઈન શોપિંગ કે ભાઈ ઇન્ટરનેટના માધ્યમથી જે તે વેબસાઇટ પર જઈ અને વ્યક્તિ જાતે વસ્તુની કિંમત વજન ગુણવત્તા બધી બાબતો ધ્યાનમાં રાખી અને ઇન્ટરનેટના માધ્યમથી વસ્તુની ખરીદીનો ઓર્ડર આપે છે જેને કહેવાય ઓનલાઈન શોપિંગ દાખલા તરીકે એમેઝોન છે ફ્લિપકાર્ટ છે ઓએલએક્સ છે આ બધી વેબસાઇટો પર ખરીદ વેચાણ થાય છે જે આપણે જોઈએ છીએ ત્યાર પછી વસ્તુ કે સેવાની કિંમત આપી છે કે ભાઈ બજારમાં વસ્તુ કે સેવાની ચોક્કસ કિંમત છે એ નક્કી થયેલ હોવી જરૂરી છે સામાન્ય રીતે વસ્તુ કે સેવાની કિંમત છે એ બે પરિબળોને આધારે નક્કી થાય માંગ અને પુરવઠાને આધારે માંગ કોના દ્વારા રજૂ થાય છે તો કે વસ્તુ કે સેવાના ખરીદનાર લોકો છે એના દ્વારા અને પુરવઠો છે વસ્તુનું વેચાણ કરનાર લોકો છે એના દ્વારા પુરવઠો રજૂ થાય છે ત્યાર પછી છેલ્લો મુદ્દો આપણે જો બજાર સ્થિતિ અંગેની જાણકારી કે દેશના દરેક ગ્રાહકોને બજારની પરિસ્થિતિ અંગેની જાણકારી હોવી જરૂરી છે કારણ કે ક્યારેક કુદરતી આપત્તિ આવેલી હોય ક્યારેક માનવસર્જિત આપત્તિનું સર્જન થાય ફુગાવાની સ્થિતિ હોય મંદીની સ્થિતિ હોય તો એમાં કેટલા પ્રમાણમાં ખરીદી કરવી ક્યાં સમયે ખરીદી કરવી ક્યારે એનું વેચાણ કરવું કેટલો એનો સંગ્રહ કરવો આ બધા નિર્ણયો છે એ નિર્ણયો બજારની સ્થિતિને ધ્યાનમાં રાખીને લેવામાં આવે એ વધારે જરૂરી છે અહીંયા છઠ્ઠા ચેપ્ટર એટલે કે બજારની અંદર પહેલો પ્રશ્ન બજાર એટલે શું
અને બજારના લક્ષણો અથવા તો બજારના ઘટકોની સમજૂતી આપો. પહેલો પ્રશ્ન આપણે પૂર્ણ કરીએ છીએ. આ પ્રશ્ન વ્યવસ્થિત જોઈ સમજી તૈયાર કરી અને મોઢે લખી નાખજો. આ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બજારના પ્રકારોમાં સ્થાન આધારિત બજારના પ્રકારો છે જેની સમજૂતી જોશું. ત્યાં સુધી રાખીએ. જય શ્રી કૃષ્ણ.